જીપીએસસી ફોર યર તમારું હાર્દિક સ્વાગત છે જીપીએસસી ફોરમાં. લેટ્સ ડુ ઇટ. તો આજે આપણે દેખવાના છે વર્લ્ડ પોપ્યુલેશન ડે. મને ખબર છે કે કેટલાક લોકો કહેશે કે વર્લ્ડ પોપ્યુલેશન ડે તો જતો રહ્યો, તો અત્યારે કેમ ભણાવો છો, પણ અત્યારે હું ઇનડેપ્થ એનાલિસિસ લાવ્યો છું. તમે ખાલી જસ્ટ 2 મિનિટ વિડીયો હું આગળ ચલાવું ને, દેખી લેજો, ટોપિક ખાલી દેખી લેજો, તમને આપોઆપ ઈચ્છા થઈ જશે કે મારા આખો વિડીયો દેખવો છે, બરાબર. તો વર્લ્ડ પોપ્યુલેશન ડે વિશે થોડીક જાણકારી લેશું. અને એ ક્યારે ઉજવવામાં આવે છે? 11 જુલાઈ, બરાબર. અને પહેલાં તો સબસ્ક્રાઈબ જ કરી લેજો, કારણ કે આજે જોરદાર ટોપિક ને જોરદાર ફેક્ટ્સ સાથે આવ્યો છું. એટલે પહેલાં સબસ્ક્રાઈબ ઉપર બટન ઉપર ક્લિક કરો અને પછી બાજુમાં બેલ આઇકોન છે એમાં ક્લિક કરો, એટલે જ્યારે મારું લેક્ચર આવે ને ત્યારે તમને નોટિફિકેશન મળી જાય. એટલી મારી હમ્બલ રિક્વેસ્ટ છે. અને લાઇક બી અત્યારે કરી જ દેજો, પછી જ તે વિડીયોમાં આગળ વધજો. તો આપણે હેડલાઇન્સમાં આજે 3 વસ્તુ છે. જો દરેક છોકરી 10મા ધોરણ સુધી ભણે તો 2050માં દુનિયાની વસ્તી 150 કરોડ સુધી ઘટી જશે. આવું કેમ? જાણીશું. દુનિયાનું ઉદાહરણ અને દેશનું ઉદાહરણ. કે તમને લોકોને લાગતું હશે આ અડધું ફડધું કેમ લખીને આવ્યા છો સાહેબ, પણ આગળ જવા દો, વાર્તા આગળ જા. પોસ્ટર જોઈને એવું થોડી કહી દેવાનું કે આ કંઈ નહીં, ચલો છોડો એ વાતને. ચલો, છેલ્લા 200 વર્ષમાં આ મોટા પડકારો માનવીએ ઝીલ્યા છે. કયા? સાક્ષરતા, 406 કરોડ બાળકોની શિક્ષણની વ્યવસ્થા કરી, એની વિશે ઇનડેપ્થ એનાલિસિસ લાવ્યો છું. ગરીબી, છેલ્લા 200 વર્ષનો આંકડા લાવ્યો છું. 94% લોકો દારૂણ ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. અને આઝાદી, 1% લોકો લોકશાહીમાં પહેલાં રહેતા હતા અને હવે 56% લોકો રહે છે. પછી છોકરીઓનો સાક્ષરતા દર અને જન્મદર, એનો બી ડેટા લાવ્યો છું. હજી બી ટોપિક છે તમારા માટે સરપ્રાઈઝ. દેખો, આજે તો ખૂબ મજા આવશે તમને. પછી છે ને પ્રશ્નો બી થશે જ્યારે હું સમજાવીશ ને કે સર વસ્તી વધારો ક્યાં જઈને અટકશે, તો એનો જવાબ પણ મળશે. દુનિયામાં અત્યાર સુધી કેટલા જન્મ થયા છે, એનો પણ જવાબ મળશે. આપણું સરેરાશ આયુષ છે એ હજુ કેટલું વધશે, એનો પણ જવાબ હું આપીશ. દરેક જન્મથી ધરતી પર કેટલી અસર થશે, એનો પણ જવાબ આપીશ. સૌથી ઓછો પ્રજનન દર ક્યાં છે, એનો પણ જવાબ આપીશ. લોકોનું સરેરાશ આયુષ સૌથી વધુ ઓછું ક્યાં છે, એનો પણ જવાબ આપીશ. આ બધાનો જવાબ આપીશ ને 100% આપીશ. તો બન્યા રહેજો, બહુ મજા આવશે, ખૂબ મજા આવશે. અને સરપ્રાઈઝ ટોપિક. અને છેલ્લે તો બીજો આ એક અલગથી સરપ્રાઈઝ ટોપિક બી છે કે માનવનું પારણું આફ્રિકાની ગુફાઓના ગાર્ડન ઓફ ઈડન કહેવાય છે. હવે આને વર્લ્ડ પોપ્યુલેશન ડેને શું લેવા દે? તમને વિચાર આવતો છે સાહેબ શું બીજું ઉઠાઈને લેતા આવતો, પણ અરે વેઇટ કરો. એમનામ થોડી સરપ્રાઈઝ ટોપિક નામ આપ્યું છે. તો સ્ટાર્ટ કરે. આ થોડીક અમુક લાઈનો મારે કહી દેવી છે સ્ટાર્ટિંગમાં વર્લ્ડ પોપ્યુલેશન વિશે, કે જો તમારે વસ્તી પર નિયંત્રણ અને દુનિયાને શ્રેષ્ઠ બનાવી હોય તો સૌથી સારી રીત છે છોકરીઓને ભણાવો. તમે છોકરીઓનું શિક્ષણ અમુક એવું છે હજી બી કે 10મા પછી ના ભણાવી શકીએ, 12મા પછી ના ભણાવી શકીએ, ના કોલેજમાં તો ના કરવા દે, એવું બધું કંઈ હોતું નથી. તમે ભણાવો, છોકરીઓને ભણાવશો તો જ તે દુનિયા આગળ વધશે, દુનિયા શ્રેષ્ઠ બનશે. અને વુમન એમ્પાવરમેન્ટ ખૂબ જરૂરી છે કોઈ બી દેશને આગળ વધારવા માટે. દુનિયામાં જ્યાં છોકરીઓની શિક્ષિત છે ત્યાં વસ્તી અંકુશમાં છે. કેમ છે હું જણાવીશ. ભારતમાં જે શિક્ષણ છે, જે રાજ્યમાં મહિલા શિક્ષણ સારું આપવામાં આવે છે ત્યાં જન્મદર ઓછો છે, એટલે વસ્તી વધારો જે કંટ્રોલમાં છે એમ કહી શકાય. તો સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ ટોપિકથી. જો દરેક 10મા ધોરણમાં સુધી ભણે, દરેક છોકરીઓ 10મા ધોરણ સુધી ભણે તો 2050માં દુનિયાની 150 કરોડ સુધી વસ્તી ઘટી જશે. કેમ એવું? સેન્ટેન્સ મગજમાં નહીં ઘૂસ્યું હોય, પણ હું ઘૂસાડીશ. ચલો. બ્રુકિંગ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર છોકરીઓના શિક્ષણ અને જન્મદર વચ્ચે ગાઢ સંબંધ છે. શું છે? ગાઢ સંબંધ છે શિક્ષણ અને જન્મદર. કેમ કે શિક્ષણ છોકરીઓની પરિવાર નિયોજનની સમજ આપે છે. શિક્ષણ છે એ છોકરીઓને પરિવારનું નિયોજન આપે છે. તેમને બાળ લગ્ન અને નાની વયે માતા બનતા પણ બચાવે છે. શિક્ષણ બધી વસ્તુમાં સમજ બી આપે છે. બાળ લગ્ન અને નાની વયે પણ માતા બનાવતા પણ બચાવે છે. હવે તમને ખબર પડી હશે કે જે રાજ્યમાં જે છોકરીઓનો શિક્ષણ દર વધુ હશે
ત્યાં વસ્તી વધારો કંટ્રોલમાં હશે. હવે ઓક્સફર્ડ યુનિવર્સિટીના વર્લ્ડ પોપ્યુલેશન એન્ડ હ્યુમન કેપિટલ ઇન 21st સેન્ચુરી સ્ટડી અનુસાર ઓક્સફર્ડ યુનિવર્સિટીના આ દરેક છોકરી અને છોકરાને ધોરણ 10 સુધીનું નિયમન શિક્ષણ મળે છોકરા અને છોકરીના તો 2050માં ક્યારે 2050માં કેટલી વસ્તી 150 કરોડ જેટલી ઓછી થશે. યુએન અનુસાર 2050માં અહીંયા લખેલું છે કે યુએને કીધું છે કે 2050માં આખી દુનિયાની વસ્તી 980 કરોડ રૂપિયા 980 કરોડ લોકો હશે. પણ જો અત્યારે છોકરા અને છોકરીને 10મા ધોરણ સુધી બી ભણાવવામાં આવે ને તો બી 150 કરોડ વસ્તી ઓછી હોઈ શકે છે. તો આઈ હોપ તમને ખબર પડી હશે. હવે દુનિયાનું ઉદાહરણ હું કહેતો હતો કે દુનિયાનું ઉદાહરણ શું છે તો દેખ્યા કે આફ્રિકામાં મહિલા શિક્ષણની સુવિધાઓ લઘુત્તમ છે એટલે ઓછી છે. નહિવત બી કહી શકાય પણ લઘુત્તમ વ્યવસ્થિત વાક્ય છે. ત્યાં દરેક મહિલા સરેરાશ 5.4 બાળકોને જન્મ આપે છે. એક મહિલા 5.4 બાળકોને જન્મ આપે છે સરેરાશ. આ એવરેજ છે. જ્યારે જે દેશોમાં છોકરીઓને 10મા ધોરણ સુધીનું શિક્ષણ મળે છે ત્યાં 2.7 બાળકોને જન્મ આપે છે એક મહિલા. હવે તમને ડિફરન્સ આવી ગયો હશે કે 10મા ધોરણની ભણેલી જે છોકરીઓ અને આફ્રિકામાં જે શિક્ષણ નથી મળતું ત્યાંનો દર દેખી લો તમે બાળકોનો જન્મદર. અને પાછું અહીંયા તો કોલેજનો બી ડેટા લાવજો કે કોલેજ સુધી જે છોકરીઓ ભણેલી હોય તેની એક મહિલાની 2.2 બાળકોનો જન્મ આપે છે. એ 10મા કરતાં પણ ઓછું. એટલે જેટલું છોકરીઓ ભણશે મિનિમમ 10 ધોરણ સુધી તો ભણાવવું જોઈએ. પ્લસ જેટલું છોકરીઓ ભણે એટલું સારું છે. વસ્તી વધારો કંટ્રોલમાં આવી શકે છે. હવે દુનિયાનું ઉદાહરણ તો લીધું. તમે કહેતા હશો કે સાહેબ દુનિયાનું ઉદાહરણ તો આવી ગયું પણ આપણા દેશનું બી લો ને. તો આપણા દેશનું પણ ઉદાહરણ છે કે આ સ્ટેટમાં ભારત પણ છે. કયા સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમના તાજા રિપોર્ટ કયો સેન્ટ્રલ રજિસ્ટ્રેશન સિસ્ટમનો જે રિપોર્ટ આવ્યો તેમાં પ્રતિ 1000 સૌથી ઓછો જન્મદર કેરળમાં 3.9 છે. સૌથી ઓછો જન્મદર કેરળમાં 13.9 છે. અને બીજા નંબર આવશે તમિલનાડુ 14.7 જન્મદર. અને આ રાજ્યમાં છોકરીઓ શિક્ષણમાં આગળ છે. એટલે તમને ક્લિયર કટ પિક્ચર થઈ ગયું હશે કે જ્યાં શિક્ષણ જે છોકરીઓને વધારે મળતું હશે ત્યાં જન્મદર કંટ્રોલમાં હશે. જ્યાં શિક્ષણ દર ઓછું મળતું હશે જ્યાં જે છોકરીઓને શિક્ષણ ઓછું મળતું હશે ત્યાં જન્મદર વધારે હશે. હવે 2011નો જે જોયું 2011માં આપણે સર્વેક્ષણ થયું હતું ત્યાં મહિલા સાક્ષરતામાં સૌથી 53 રાજ્યો હતા મહિલા સાક્ષરતામાં એટલે ભણતરમાં શિક્ષણમાં. રાજસ્થાન 52.7, બિહાર અને ઉત્તર પ્રદેશ હતા. રાજસ્થાનમાં જન્મદર 23.2 છે. દેખો કેટલો ડિફરન્સ છે. આ ફર્સ્ટ નંબરની રાજ્ય અને આ રાજસ્થાનમાં દેખો 23.2, બિહારમાં 25.8, યુપીમાં 24.8. આ જન્મદર આટલો વધારે કેમ છે? કારણ કે ત્યાં મહિલા શિક્ષણ ઓછું મળે છે. છોકરીઓને શિક્ષણ ઓછું આપવામાં આવે છે એટલા માટે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ છે. મેન્સમાં બી લખી શકો છો પોપ્યુલેશનને લગતો. તો હવે વાત કરીએ તમે કે છેલ્લા 200 વર્ષમાં મોટા પડકારો આપણે માનવીએ ઉકેલ્યા છે. તો કયા ઉકેલ્યા એ દેખ્યા. પહેલાં તો સાક્ષરતાનું દેખીએ કે 406 કરોડ બાળકોના શિક્ષણની વ્યવસ્થા કરી 200 વર્ષમાં. હવે 18મી સદીનો જ્યારે પ્રારંભ હતો ને દોસ્તો ત્યારે 100માંથી 83 બાળકોને સુવિધા ભણવાની મળતી જ નથી. 100માંથી 83 બાળકોને ભણવાની કોઈ સુવિધા જ નથી. અને આ બાળકો સાક્ષર થઈ જ નહોતા શકતા એટલે ભણી જ નહોતા શકતા. એટલે આમ માની લઈએ કે 100 કરોડની વસ્તીમાં ત્યારે માત્ર 10 કરોડ લોકો જ તે સાક્ષર હતા એટલે ભણેલા હતા. મીન્સ કે 10મું સુધી ભણેલા હતા. 100 કરોડની વસ્તીમાંથી 10 કરોડ જેટલા. થોડો સુધારો ક્યારે થયો? 1930માં. કેવો કે 15 વર્ષની ત્યારે 1930માં શું હતું 15 વર્ષથી જે વધુ ઉંમરનો દર ત્રીજો વ્યક્તિ એટલે 1/3
સાક્ષર વ્યક્તિ થવા લાગ્યો અને હવે અત્યારે દુનિયામાં 86% લોકો સાક્ષર છે. કેટલા? 86%. આજે દુનિયામાં 15 વર્ષથી વધુ ઉંમરના લોકોની સંખ્યા 504 કરોડ છે, જેમાંથી લગભગ 85% એટલે કે 406 કરોડ લોકો તો સાક્ષર છે. એટલે તમને ડિફરન્સ આવી ગયો છે કે 18મી સદીમાં શું સિચ્યુએશન હતી, 1930માં શું સિચ્યુએશન હતી અને અત્યારે શું સિચ્યુએશન છે, કેટલો ફેરફાર આવી ગયો છે. આઈ હોપ તમને ખબર પડી હશે. તો બીજો પડાવ દેખ્યા કે ગરીબી, કે 94% લોકોને દારૂણ ગરીબીમાંથી બહાર કાઢ્યા. તો વાત કરીએ 1820ની. 1820થી એક નાનકડા જે વર્ગ હોય ને તેને સુખી જીવનની સુવિધાઓ પ્રાપ્ત થતી હતી. પણ આ શું હતું કે 100માંથી માત્ર 6 લોકો જ એવું સારું જીવન જીવતા હતા. બાકી 94% લોકો અત્યંત ગરીબ હતા. ગરીબોની જે ગરીબી રેખા નીચે હતા એમ. અને હવે 1950ની વાત કરીએ તો દુનિયાના 2/3 લોકો અત્યંત ગરીબ હતા. પહેલાં 94% હતા અને 2/3 એટલે દેખો ને 66.67% એટલા કહી શકે જો તમારે પર્સન્ટેજમાં સાંભળવું હોય તો. એટલા ગરીબ હતા. અને 1981માં આ આંકડો 42% થઈ ગયો, જે ખૂબ સરસ છે. અને 2015માં આ અત્યંત ગરીબ વસ્તી 10%થી નીચે થઈ ગઈ છે. ક્યારે? 2015માં. તેને છેલ્લા 200 વર્ષથી સૌથી વધુ મોટી ઉપલબ્ધિ કહેવાય છે. 200 વર્ષની મોટી ઉપલબ્ધિ. UN જે યુનાઇટેડ નેશન છે એના અનુસાર 200 વર્ષમાં દુનિયાએ વસ્તીના 94% ભાગને, સાંભળજો, 94% ભાગને ગરીબીમાંથી બહાર કાઢ્યો છે. તો દેખો તમે 1820માં શું હાલત હતી કે 100માંથી માત્ર 6 જ લોકોને સારું જીવન મળતું હતું. પછી 1950માં 2/3 લોકો ગરીબો હતા. 1820માં 94% ગરીબો હતા. 1950માં 66.67% લોકો ગરીબ હતા. 1981માં 42% અને 2015માં તો 10% નીચે આવી ગયો. એટલે તમને આ પણ ફેક્ટ્સ અને કોન્સેપ્ટના આ ડેટા તમને બહુ જ કામ આવશે. આઝાદીની વાત કરીએ તો 1% લોકો લોકશાહીમાં રહેતા હતા અને હવે 56% લોકો રહી છે. હવે પાછી વાત કરીએ 1820થી લઈને કે 1820 સુધી 100માંથી માત્ર એક વ્યક્તિ લોકશાહી દેશમાં જન્મતો હતો. કેટલો? માત્ર એક. કેટલામાંથી? 100માંથી. અને આજે દુનિયામાં 56% લોકો લોકશાહી દેશોમાં રહે છે. 19મી સદીમાં વસ્તીનો 1/3 ભાગ કોલોનિયલ શાસનમાં રહેતો હતો અને લગભગ તમામ અન્ય રાજાશાહી સરમુખત્યારશાહીવાળા દેશોમાં રહેતો હતો. મૂળ કાં તો ગુલામ કાં તો કોઈ રાજાના અંડરમાં મૂળ ગુલામીનું જિંદગી જીવનને સ્વતંત્ર ના કહેવાય મૂળ એમ કે 19મી સદીમાં એવું હતું. અને 1820મું છે જે 18મી સદી કહેવાય તે 100માંથી એક જ વ્યક્તિ લોકશાહીમાં દેશમાં જન્મ લેતો હતો. 20મી સદીમાં દુનિયા ઘણી બદલાઈ ગઈ છે. કોલોનિયલ સામ્રાજ્ય સમાપ્ત થઈ ગયા છે. વધુ ને વધુ દેશો લોકશાહી થતા ગયા છે અને દુનિયામાં લોકશાહી વસ્તીની સંખ્યા સતત વધી રહી છે. હવે છોકરીઓ, હવે હું તમારી જોડે મેં તમને કીધું હતું કે હું ડેટા બી લાવ્યો છું કે છોકરીઓનો સાક્ષરતા અને જન્મદર, તો રાજ્યનો બી લાવ્યો છું ને દેશનો બી લાવ્યો છું. તમે એક વસ્તુ નોટિસ કરી આમાં કે નોટિસ કરજો કે સાક્ષરતા દર ઘટતો જ જાય છે. કેમ ઘટતો જાય? કારણ કે જન્મદર વધતો જ જાય છે એટલા માટે. હવે કેરળમાં 92% છે પણ આનો સાક્ષરતા દર દેખો 13.90 છે. બીજા તામિલનાડુમાં 73% છે, હિમાચલમાં 76%, ઉત્તરાખંડમાં 71%. મેન વસ્તુ કેરળનું તમારે યાદ રાખવું જરૂરી છે. મારા ખ્યાલથી 92% સાક્ષરતા દર છે અને જન્મદર 13.90 છે. અને સેકન્ડ નંબરનું કદાચ પૂછી લે તો તામિલનાડુ 73% સાક્ષરતા દર છે, 14.70% જન્મદર છે. હવે ઓવરઓલ ભારતનું દેખીએ, ભારતનું ઓવરઓલ એવરેજ કાઢીએ તો 65% સાક્ષરતા દર છે. એટલે 65% લોકો ભારતના ભણેલા છે અને એનો જન્મદર છે ભારતનો એવરેજ સરેરાશ જન્મદર 20% છે. તો આઈ હોપ તમને આ ડેટા બહુ કામમાં આવ્યા છે. હવે
અમુક સવાલોના જવાબ મેં તમને કીધા હતા કે સર તમને હવે બહુ બધા સવાલો થશે, એના બી જવાબો લાવીશ અને એનો સ્ત્રોત છે સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમનો જે રિપોર્ટ છે એના આધારે છે. તો કોઈ વાંધો ઉઠાવે એને પહેલાં હું કહી દઉં. ચલો તો સ્ટાર્ટ કરીએ છીએ. વસ્તી વધારો ક્યાં જઈને અટકશે? એવો સવાલ બી થાય કે સાહેબ વસ્તી વધારો ક્યાં જઈને અટકશે? તો વસ્તી 700 થી 800 કરોડ થવામાં 13 વર્ષ એટલે 2023 સુધી લાગશે, પણ 800 થી 900 કરોડ થવામાં 14 વર્ષ એટલે 2037 લાગશે. વસ્તી વધારાનો દર ઘટી રહ્યો છે, સાંભળજો, ઘટી રહ્યો. આથી 900 થી 1000 કરોડ થવામાં 20 વર્ષ એટલે 2057 જેટલો સમય લાગશે. બરાબર. હવે દુનિયામાં અત્યાર સુધી કેટલા લોકોનો જન્મ થયા છે? તો દુનિયામાં અત્યાર સુધી 10,800 કરોડ લોકો અત્યાર સુધી જન્મ્યા છે. કેટલા? 10,800 કરોડ લોકો જન્મ્યા છે. અને અત્યારે કેટલી છે આખા વર્લ્ડની વસ્તી? 707 કરોડ, જે આખી દુનિયાની જે અત્યાર સુધી જન્મે એના 6.5% જ છે. બરાબર. આ ડેટા લાવવામાં બહુ મહેનત લાગે તો અત્યારે લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો લાઇક કરી લેજો, અને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. આપણું સરેરાશ આયુષ્ય હજી કેટલું વધશે? તમને થાય કે સર હજી આપણું સરેરાશ આયુષ્ય કેટલું વધશે? તો 2045 સુધીમાં આયુષ્ય 6 વર્ષ વધી જશે. 25 વર્ષ પછી મનુષ્યનું સરેરાશ આયુષ 77 વર્ષ થશે, અને ઈસવીસન 2183 વર્ષ થઈ જશે. જે માનવીનું સરેરાશ આયુષ 83 વર્ષ થઈ જશે. અને અત્યારે તો તમને એમ થશે સર અત્યારનું તો કહો, તમે ભવિષ્યની વાત કરો છો. અત્યારે 71 વર્ષ છે સરેરાશ આયુષ, અને 2000માં 67 વર્ષ હતું. 2000માં 67 વર્ષ હતું. મેં ભૂતકાળનું બી કહી દીધું કે 2000માં 67 વર્ષ હતું. અત્યારે 71 વર્ષ છે, અને 2100ની સાલમાં 83 વર્ષ સરેરાશ આયુ થઈ જશે. હવે દરેક જન્મથી ધરતી પર કેટલી અસર? હવે એમ થાય કે આવો તો કોઈને પ્રશ્ન બી નહીં થયો હોય તો બી હું પ્રશ્ન બી લાવ્યો છું ને જવાબ બી લાવ્યો કે દરેક એક માણસ જન્મે, એક બાળક જન્મે, એનાથી ધરતી પર કેવી અસર શેની પડે? હું તમને સમજાવું કે દરેક અમેરિકન બાળક છે ને પોતાનો સમગ્ર જીવનમાં વાતાવરણમાં 10,000 મેટ્રિક ટન CO2 વધારે છે. 10,000 મેટ્રિક ટન CO2 વધારે છે. અને કોઈ ચાઇનીઝ બાળકની સરખામણીમાં આ 5 ગણું વધુ છે. જો કોઈ ચાઇનીઝ બાળક જોડે સરખામણી કરીએ અમેરિકાની, તો અમેરિકાનું જે બાળક છે એ 5 ગણું લે છે, આ જે વધારે છે CO2. અને જે આખી જિંદગીમાં 10,000 મેટ્રિક ટન CO2 વધારે છે. ભારતમાં માથા દીઠ કાર્બન ઉત્સર્જન CO2 1.73 મેટ્રિક ટન છે. એટલે માથા દીઠ આપણે દેખીએ અમેરિકાનું એક બાળક આખા જીવનમાં 10,000 મેટ્રિક ટન CO2 વધારે છે, અને ભારતનું 1.73 મેટ્રિક ટન છે. યાદ રાખજો. હવે તમે વિચારશો કે સર સૌથી ઓછો પ્રજનન દર ક્યાં છે? તો સૌથી ઓછો પ્રજનન દર તાઇવાનમાં છે. એમાં 2.38 કરોડની વસ્તીવાળા આ દેશમાં દરેક મહિલા એવરેજની વાત કરું છું, દરેક મહિલા 1.21 બાળકને જન્મ આપે છે. માલદીવમાં 1.23 બાળકોને જન્મ આપે છે, અને પોર્ટુગલમાં એક મહિલા 1.24 બાળકોને જન્મ આપે છે. આ એવરેજ છે. ભારતમાં પ્રજનન દર 2% છે, 2 બાળકો છે. લોકોનું હવે પાછો પ્રશ્ન થાય કે લોકોનું સરેરાશ આયુષ્ય સૌથી ઓછું ક્યાં છે? તમે આયુષ્ય તો કીધું કે સર આ 2000માં આટલું થશે, પછી 2100માં આટલું થશે, પણ અત્યારે સૌથી ઓછું ક્યાં છે? તો આફ્રિકા દેશના નાઇજરમાં લોકોની સરેરાશ આયુ તમે બિલીવ નહીં કરો 15 વર્ષ ને 2 મહિના છે. સરેરાશ આયુ 15 વર્ષ ને 2 મહિના છે, અને આનાથી તે સૌથી વધુ યુવાન વસ્તીવાળો દેશ ગણાય છે. પણ ભારતમાં 15 થી 59 વર્ષની વ્યક્તિઓની વસ્તી દુનિયામાં સૌથી વધુ છે. જે યુવા વર્ગ છે એ ભારતમાં આખા દુનિયામાં સૌથી વધુ છે, પણ સૌથી વધુ યુવા વસ્તી ધરાવતો દેશ હોય તો આફ્રિકાના નાઇજર, અને જે વસ્તી પૂછે તો ભારત.
અને વસ્તીનો જે આ 60% ભાગ છે, મીન્સ કે 15 થી 59 વર્ષની ઉંમરના જે વ્યક્તિ છે ભારતમાં, એ આપણી આખી વસ્તીનો જે ટોટલ વસ્તી છે એનો 60% ભાગ છે. અને આ રહી સરપ્રાઈઝ કે માનવનું પારણું, અને ફાઇનલી તમારી સરપ્રાઈઝ તમારી સામે છે. માનવનું પારણું આફ્રિકાની ગુફાઓને ગાર્ડન ઓફ ઈડન કહે છે. આફ્રિકાની ગુફાઓને ગાર્ડન ઓફ ઈડન કહે છે. સ્ટ્રક ફોન્ટિન ગુફાઓ વિશે દાવો કહે છે કે હોમોસેપિયન્સ, એટલે કે હોમોસેપિયન્સનું મિનિંગ થાય કે આપણે મનુષ્ય લગભગ 2 લાખ વર્ષ પહેલાં આફ્રિકાની આ ગુફાઓમાં સૌ પ્રથમ જન્મ્યા હતા. જે માનવનો સૌ પ્રથમ જન્મ જે આ આફ્રિકાની ગુફાઓ છે ત્યાં જન્મ થયો હતો. અને આફ્રિકામાં જોહાન્સનબર્ગની 40 કિલોમીટરની અંતરે આ ગુફાઓ આવેલી છે. અહીં અનેક સ્થળે મનુષ્યના પ્રારંભિક કાળના અવશેષો પણ મળ્યા છે. વીટ વોટર સરે બેઝિનમાં 47,000 હેક્ટરમાં ફેલાયેલા આ વિસ્તારને મનુષ્યનું પારણું કહ્યું છે. કે 47,000 હેક્ટરમાં આ વિસ્તાર ફેલાયો છે જે આ ગુફાઓનો, જ્યાં માનવામાં આવે છે કે સૌ પ્રથમ જે 2 લાખ વર્ષ પહેલાં માનવીનો પ્રથમ જન્મ્યા હતા ત્યારે આ ગુફામાં જન્મ્યા હતા, તેને મનુષ્યનું પારણું, અને બીજું કહીએ તો ક્રેડલ ઓફ હ્યુમન કાઇન્ડ પણ કહેવાય છે. એ સ્થાન જ્યાં માનવીય સભ્યતાનો વિકાસ થયો હતો, ઉદય થયો હતો. તો આ વાત તમને કોઈને નહીં ખબર હોય તો આઈ હોપ તમને મજા આવી હશે. આ તે બહુ અગત્યના, બહુ મહેનત લાગે છે આ તમારા માટે કન્ટેન્ટ બનાવવા માટે. તો પ્લીઝ લાઇક ના કરવી હોય તો અત્યારે પ્લીઝ લાઇક કરી દો. અને ચેનલ ઉપર નવા હોય કે જૂના હોય, સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો. આવા નવા ઇનડેપ્થ એનાલિસિસ કરેલા વિડીયો આવશે. અને બેલ આઇકોન ઉપર ક્લિક કરો જેનાથી મને પણ મોટિવેશન મળે. તમે લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તો મને મોટિવેશન મળે આવા સરસ કોન્સેપ્ટ લઈને વિડીયો ઇનડેપ્થ એનાલિસિસ, જેનાથી તમારે જીપીએસસી મેઇન્સ છે, પ્રિલિમ્સ છે, બધી એક્ઝામમાં કામ લાગે એવી રીતે ફેક્ટ્સ પ્લસ કોન્સેપ્ટને બધું હું મિક્સ કરીને તમારા માટે લેતો આવું છું. અને ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું GPSC_forever કરીને એક પેજ છે, એના ફોલો કરો. અને ટેલિગ્રામમાં GPSC_forever, જે આ મેં તમને ભણાવી આ PDF અને દરેક લેક્ચરની PDF તમને ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે, જે બીજે ક્યાંય પ્રોવાઈડ કરવામાં નહીં આવે. તો ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક તમારે સર્ચ ના કરવું હોય તો ડાયરેક્ટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, જોડાઈ જજો. તમને ડાયરેક્ટ તમે પહોંચી જશો ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ ચેનલમાં. તો આઈ હોપ તમને મજા આવી હશે. તો પ્લીઝ ફરીથી કહું છું, લાઇક કરી દો મારી વિડીયોને, શેર કરો અને પ્લીઝ કોમેન્ટ કરો કે કેવો લાગ્યો વિડીયો, તો મને પણ મોટિવેશન મળે આવા નેક્સ્ટ વિડીયો બનાવવામાં. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો લેક્ચરને અહીંયા એન્ડ કરે છે. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત.